ગમી. અને હવે જે કવિ આપણી સાથે આવે છે નરેશ કે ડોડિયા, જામનગરના કવિ છે. કવિ એમ કહે છે કે ગઝલકાર બનવું એનું નવીન નથી, દુઃખી થઈ હું સુખી છું એ જતાવે છે. ગઝલકાર હોવું, કવિ હોવું, કોઈ પણ પ્રકારે સર્જક હોવું, સર્જકનું કામ આ છે કે કયું છે હું દુઃખી છું એ પોતાનો અનુભવ ને જગતને હું સુખી છું તેમ બતાવવું એ એનો અભિનય. આ બે માંથી શું કરવું યોગ્ય? કવિતા એ કવિની ચીજ છે. જો એ ચીજ માત્ર બની રહે તો એ કવિતા ન રહે, ને એ તો સાવ અંગત વ્યથાની વાત થઈ જાય. પણ વ્યક્તિની પીડા એ સમષ્ટિની અભિવ્યક્તિ બને તો કવિતા થાય એવું પૂર્વસૂરીઓ પણ કહેતા આવ્યા છે. તો કવિ નરેશ પાસેથી એમની ગઝલ સાંભળીએ કે જે એમ કહે છે કે નહીં પાછી વળે સરિતા સવાલ વટે ચડેલો છે. નહીં પાછી વળે સરિતા સવાલ વટે ચડેલો છે, મહાસાગર વગર વાંકે જગત આંખે ચડેલો છે. નરેશ ડોડિયા. નહીં પાછી વળે સરિતા સવાલ વટે ચડેલો છે. નહીં પાછી વળે સરિતા સવાલ વટે ચડેલો છે, મહાસાગર વગર વાકે જગત આંખે ચડેલો છે. બીજો શેર છે, સુનામી એમ જ નથી આવતી સાગરમય સોચો, સુનામી એમ જ નથી આવતી સાગરમય સોચો, જગતભરના દુઃખો જોઈ દરિયો કાંઠે રડેલો છે. ભજવતા જાય છે નાટક રબસભા માનવીઓથી, ભજવતા જાય છે નાટક રબસમા માનવીઓથી, જગતમાં એક એક કણમાં ઈશ્વર જાણે અટેલો છે. નથી મળતું સુખ જગતમાં બધે દુઃખની કહાણી છે, નથી મળતું સુખ જગતમાં બધે દુઃખની કહાણી છે, મળે છે સુખ પણ સંગાથે દુઃખોનો ઢગ પડેલો છે. કરે છે માનવીઓ જાત જાત તણી ભવાય ભવ્ય, કરે છે માનવીઓ જાત જાત તણી ભવાય ભવ્ય, ભજવાતા જાય નાટક પણ કલાકાર ખખડેલો છે. કદી પાગલપણાનો ભાર લઈ દરિયો ઘૂમે જગમાં, કદી પાગલપણાનો ભાર લઈ દરિયો ઘૂમે જગમાં, કિનારેથી નદી પાછી વળી એનો જમેલો છે. જીવનમાં સામસામે યુદ્ધ તો ચોપાસ ચાલે છે, જીવનમાં યુદ્ધ તો સામસામે ચોપાસ ચાલે છે, છતાંય ભીતર ખાલીપણાનો શ્વાસ ચાલે છે. જુઓ આંખોનું ઉઘાડ બંધ આ રોજિંદી ઘટના છે, જુઓ આંખોનું ઉઘાડ બંધ રોજિંદી ઘટના છે, કશું નક્કર કરું છું એટલે ઇતિહાસ ચાલે છે. અમારા શ્વાસ અટકી અટકીને ચાલે છે, જાણે કે આ નકરી વાસ્તવિકતા વચ્ચે પણ આભાસ ચાલે છે. બધી આપત્તિઓ વચ્ચે સલામત થઈ જીવું છું, બધી આપત્તિઓ વચ્ચે સલામત થઈને જીવું છું, દવા સાથે દુવાનો પણ હજી સહવાસ ચાલે છે. ગઝલ લખવાનું ચાલે છે, ગઝલ લખવાનું ચાલે છે, કદી અટકીને ચાલે છે, તમારું જો કરવું ઉલ્લેખ, તમારું જો કરવું ઉલ્લેખ તો ખાસ ચાલે છે. નરેશભાઈ ડોડિયા, તમારો જો કરું ઉલ્લેખ તો ખાસ ચાલે છે. ગઝલ અને આ નવી પેઢીના ગઝલકારો પોતપોતાની રીતે ક્યાંક પરંપરા સાથે નાતો જોડે છે, ક્યાંક પ્રયોગશીલતાને પણ અડીને પાછા આવી જાય છે. પણ ભાવ તો જે કેટલાક ચિરંતન છે એ જ કવિતામાં આવ્યા કરે છે. હવે એના જે શાયરને મારે આમંત્રણ આપવું છે, કવિ પ્રદીપ આઝાદ. પ્રદીપભાઈ ગુજરાત સરકારના બહુ ઉચ્ચ અધિકારી છે અને બહુ જવાબદારી ભર્યા સ્થાનેથી ખૂબ જવાબદારી ભર્યા કાર્યો કરી રહ્યા છે. પણ એમની જે કાર્યાલયની જવાબદારીઓ છે તે અને કવિતા સાથેની એમની નિસ્બત છે તે એ બંનેને એમણે બહુ સરસ રીતે નોખા નોખા જાળવ્યા છે. અને પોતે ગુજરાતી ગઝલ કવિતામાં પોતાની એક ઓળખ ઊભી કરવાની દિશામાં કાર્યરત છે. પરંપરા પ્રયોગશીલતા બંનેને અડી આવે છે ગઝલમાં. એમનો એક શેર છે કે રાત ટાઢી બોળ સિસકારા કરે, ટેરવે અંધાર લપકારા કરે, ને નાદ કોણે સાંભળ્યો છે એમનો પરમની હાજરી કિલકારા કરે. જેમને જોયા નથી એવા એક પરમ તત્વનો નાદ
એ આપણા સૌના અંદર બહાર જે ગુંજ્યા કરે છે એ કવિના કાને પડ્યો છે, કે જે એમ પણ કહે છે કે જિંદગી શું છે ખબર ના કોઈને, જિંદગી શું છે ખબર ના કોઈને, પળ બની જિંદગી ચમકારા કરે. એક પળ અને એવી જુદી જુદી પળ એને સાંકળવાની. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ. કવિતાનું કામ પણ આવી કેટલીક પળોને સાધી લેવાનું છે. પ્રદીપ આઝાદને હું આમંત્રણ આપું કવિતા પઠન માટે. જિંદગી જીતવા ચાલને ચાલવા, જિંદગી જીતવા ચાલને ચાલવા, આંખને પામવા ચાલને ચાલવા. રાહ લાંબા ઘણા દૂર દૂરે જતા, રાહ લાંબા ઘણા દૂર દૂરે જતા, સત્યને પામવા ચાલને ચાલવા. વાત તારી નથી, વાત મારી નથી, વાત તારી નથી, વાત મારી નથી, મૌનમાં ટહુકવા ચાલને ચાલવા. તું જ શૂન્ય છતાં સત્યના દેખતો, તું જ શૂન્ય છતાં સત્યના દેખતો, પરમને પામવા ચાલને ચાલવા. જાગતા ઊંઘવું અંતરે જાગવું, જાગતા ઊંઘવું અંતરે જાગવું, જાગતા ચાલવા ચાલને ચાલવા. જિંદગી જંગ છે, જિંદગી રંગ છે, જિંદગી જંગ છે, જિંદગી રંગ છે, રંગમાં માલવા ચાલને ચાલવા. ના તમારું અહીં છે કશું જાણવા, ના તમારું અહીં છે કશું જાણવા, જાણવા ભૂલવા ચાલને ચાલવા. આ નથી તે નથી તું નથી હું નથી, આ નથી તે નથી તું નથી હું નથી, અનંતે પહોંચવા ચાલને ચાલવા. એક ગીત છે. પડપડના પગથારે નહીં ને કોઈ ગયું રે વસી, કોઈ ગયું રે વસી, પડપડના પગથારે નહીં ને કોઈ ગયું રે વસી, કોઈ ગયું રે વસી, આંસુના ફુલહારે કવને કોઈ ગયું રે હસી, કોઈ ગયું રે હસી, પડપડના પગથારે નહીં ને કોઈ ગયું રે વસી, કોઈ ગયું રે વસી. હરદમ હર પડ સુણે મન તો કોકિલ સૂરો મીઠા, આંખ મીચું ને વાંસલડીના સૂરો માહી દીઠા, સૂરોના જબકારે શમણે કોઈ ગયું રે હસી, કોઈ ગયું રે હસી, પડપડના પગથારે નહીં ને કોઈ ગયું રે વસી, કોઈ ગયું રે વસી. કેડીની ધડકને ધબકે પગલાના સથવારે, મોસમ દઈને હરપડ છલકે ફોરમને ફુવારે, દીપ સુરો ઓઢી ઉજાશે કોઈ ગયું રે ખસી, કોઈ ગયું રે ખસી, પડપડના પગથારે નહીં ને કોઈ ગયું રે વસી, કોઈ ગયું રે વસી. વાદળની વાતોમાં વીંટ્યા વેણ મીઠા રસીલા, પાગલ પડની સંગે તો પાડ્યા જીગરે પગલા, છમ છમ નાચી બિંદુ થઈને કોઈ ગયું રે વરસી, કોઈ ગયું રે વરસી, પડપડના પગથારે નહીં ને કોઈ ગયું રે વસી, કોઈ ગયું રે વસી, પડપડના પગથારે નહીં ને કોઈ ગયું રે વસી, કોઈ ગયું રે. પ્રદીપભાઈ પાસેથી આપણે ગઝલ અને